હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીઝ. આજે આપણે પાણીપુરી બનાવશું, જેનો આપણે મસાલો, તીખું પાણી, મીઠું પાણી અને પૂરી બધું ઘરે જ બનાવશું. ઘરે બનાવેલી પાણીપુરી ખૂબ જ હેલ્ધી અને ટેસ્ટી હોય છે. તો ચલો શરૂ કરીએ પાણીપુરી બનાવવાનું. તો સૌથી પહેલાં આપણે પૂરી બનાવશું. તો એ માટે મેં અહીંયા 1/4 કપ જેટલો રવો લીધો છે. જે ઝીણો રવો આવે છે મેં એ જ લીધો છે. આ મેં 1/4 કપ જેટલો મેદો લીધો છે. તેલ લીધું છે અડધી ચમચી જેટલું. મીઠું લીધું છે 1/4 ટીસ્પૂન. આ મેં 1/4 કપ જેટલું પાણી લીધું છે. તો સૌથી પહેલાં આપણે આ બાઉલમાં રવો નાખી દઈશું, મેદો નાખશું. હવે આ બંનેને સારી રીતે મિક્સ કરી લઈશું. હવે આપણે આમાં મીઠું નાખશું. જે અડધી ચમચી જેટલું તેલ લીધું હતું એ નાખશું. હવે બધું જ એક વખત સારી રીતે મિક્સ કરી લેશું. પૂરીનો લોટ આપણે વધારે સોફ્ટ કે વધારે કઠણ એવો નથી બાંધવાનો, મીડિયમ આપણે લોટ બાંધવાનો છે. અને આમે 1/4 કપ જેટલું પાણી લીધું છે. એમાંથી હું અત્યારે બસ અડધું જ પાણી નાખીશ. તો અડધું પાણી મેં એમ જ રહેવા દીધું છે. હવે બધું સારી રીતે મિક્સ કરી લેશું. તો આટલું પાણી પરફેક્ટ છે. તો આ 1/4 કપ પાણીમાંથી મેં અડધું જ પાણી યુઝ કર્યું છે, અડધું એમ જ છે. તો આટલામાં જ આપણો લોટ સરસ બંધાઈ જશે. તો હવે હું મીડિયમ સોફ્ટ લોટ બાંધી લઉં. તો આ જુઓ, મેં લોટ બાંધી લીધો છે અને લોટ વધારે સોફ્ટ કે વધારે કઠણ એવો નથી બાંધવાનો. તો હવે આપણે આમાંથી લુઆ તોડી લેશું. અને આ લોટને મેં રેસ્ટ બિલકુલ પણ નથી આપ્યો, એમ જ મેં લુઆ તોડ્યા છે. તો બધા જ લુઆ આપણે આ રીતે તોડીને એક મોટી પૂરી વણી લેશું. તો આ રીતે ચકલા પર એક લુઓ મૂકીને આપણે એકદમ પતલી પૂરી વણવાની છે. પૂરી સહેજ પણ મોટી ના રહેવી જોઈએ, ને ત્યારે ફૂલશે નહીં. જેટલી પતલી પૂરી વણશું એટલી જ આપણી પૂરી ફૂલશે પણ અને ક્રિસ્પી પણ બનશે. અને તમારે આને વણતી વખતે તેલ કે સૂકું અટામણ કંઈ પણ લેવાની જરૂર નથી. પૂરી જો સહેજ ફાટે આ રીતે સાઈડ પરથી, તો એમાં પણ કોઈ ટેન્શન લેવાની જરૂર નથી, કારણ કે એ ભાગ પછીથી આપણે હટાવી જ દેવાનો છે. તો તમે જોઈ શકો છો મેં એકદમ પતલી પૂરી વણી લીધી છે. તો હવે આપણે આને કોઈ ઢાંકણથી કાપી લેશું ગોળ. અને આ ઢાંકણની સાઈડ જુઓ એકદમ પતલી છે. આ રીતની જાડા સાઈડવાળી ઢાંકણથી આપણે પૂરી નથી કાપવાની, નહીંતર એ સાઈડ પરથી જાડી રહેશે તો ફૂલશે નહીં. તો આ વાતનું ધ્યાન રાખવાનું છે કે પતલી સાઈડવાળું જ ઢાંકણ હોય એનાથી જ કાપો. જો તમારી પાસે ગોળ કૂકી કટર હોય તો એ બેસ્ટ રહેશે. અને એક એક લુઓ તોડીને જો આપણે પૂરી વણશું તેમાં ખૂબ જ સમય વધારે જશે અને પૂરીનો શેપ પણ એક સમાન નહીં આવે. તો હવે આ રીતે સાઈડનો ભાગ હટાવી દેવાનો છે. આને પણ આપણે વણવામાં યુઝ કરી લઈશું. તો આ જુઓ કેટલી પતલી પૂરી વણી છે આપણી. તો આ રીતે બધી જ પૂરી આપણે રેડી કરીને પ્લેટમાં મૂકતા જવાનું છે. અને પ્લેટમાં મૂકીને પછી આને ખુલ્લી નથી રાખવાની. એના ઉપર એક સફેદ ભીનું કપડું મેં આ રીતે ઢાંકી દીધું છે, જેનાથી પૂરી સુકાય નહીં. તો આ જુઓ બધી જ પાણીપુરીની પૂરી મેં વણી લીધી છે અને એકદમ પતલી વણી છે આ રીતે. તો હવે આપણે આને ફ્રાય કરી લઈએ. ઓઇલ એકદમ વધારે ગરમ હોવું જોઈએ, ત્યારે જ આપણે એમાં પૂરી નાખવાની છે. તો એક પૂરી નાખીને આ રીતે આપણે ચમચાથી દબાવતા જશું, જેથી તે સારી રીતે ફૂલી જાય. ફરીથી બીજી પૂરી નાખીને એને પણ આપણે ચમચાથી દબાવતા જશું. એકસાથે ફક્ત 4 જ પૂરી હું નાખીશ, જેથી બધી જ પૂરી સારી રીતે ફૂલી શકે. તો જેવી બધી જ પૂરી ફૂલી જાય અને તરત જ આપણે ગેસની ફ્લેમ સ્લો કરી દેવાની છે અને ફટાફટ આ બધી પૂરીને પલટાવતા જવાનું છે. હવે આપણે એને પલટાવતા જ રહેવાનું છે. અને તમે ચાહો તો આ રીતે એના ઉપર તેલ પણ નાખી શકો છો. તો આને સ્લો ફ્લેમ પર ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે ફ્રાય કરી લઈએ. તો આપણી ચારેય પૂરી ક્રિસ્પી થઈ ગઈ છે. હવે આપણે આને ટિશ્યુ પેપર પર કાઢી લઈએ, જેથી જે એક્સ્ટ્રા તેલ હોય એ એબ્ઝોર્બ થઈ જાય. તો હવે આપણે બીજી પૂરી પણ આ રીતે ફ્રાય કરી લઈએ. ફરીથી ગેસની ફ્લેમ આપણે ફાસ્ટ કરવાની છે, તો જ તેલ ગરમ થશે, કારણ કે આપણે ફ્લેમ સ્લો કરી હતી. તો ફરીથી એક એક પૂરી નાખવાની છે અને આ રીતે ચમચાથી દબાવતા જશું. એકસાથે ફક્ત 4 જ પૂરી નાખશું અને જેવી ચારેય પૂરી ફૂલી જાય આપણે એને ગેસની ફ્લેમ સ્લો કરીને ફટાફટ પલટાવતા રહેવાનું છે. વચ્ચે એકાદ પૂરી ના ફૂલે તો તમારે ટેન્શન લેવાની જરૂર નથી, તમે એને ચાટ બનાવવામાં યુઝ કરી શકો છો. તો જ્યારે ક્રિસ્પી થઈ જાય ત્યારે એને કાઢી લેવાની છે.
તો ફરીથી એ જ રીતે એક એક પૂરી આપણે નાખીને ફ્રાય કરી લઈશું. જેવી બધી જ પૂરી ફૂરી જાય તરત જ ફ્લેમ સ્લો કરીને એને પલટાવી દેવાની છે. એક એક વાતનું ધ્યાન રાખવાનું છે, તો જ તમારી પૂરી ફૂલશે પણ અને ક્રિસ્પી પણ થશે. તો આ રીતે બધી જ પૂરી આપણે રેડી કરી લઈશું. તો આપણી બધી જ પૂરી ફ્રાય થઈ ગઈ છે અને આ જુઓ કેટલી ક્રિસ્પી બની છે. એકદમ માર્કેટ જેવી જ ક્રિસ્પી બની છે આ બધી પૂરી. અને અમુક પૂરી મારાથી નથી ફૂલી અને થોડીક લાલ થઈ ગઈ છે. એ ક્રિસ્પી તો થઈ છે પણ થોડીક લાલ થઈ ગઈ છે, તો મેં એને અલગ કાઢી લીધી છે. તેલ જો ઓછું ગરમ હોય ને તમે પૂરી નાખી દેશો તો આવું થશે. તો આ જુઓ એકદમ ક્રિસ્પી છે. તો હવે આપણે પાણીપુરીનું મીઠું પાણી બનાવશું. તો મેં એ માટે મેં અહીંયા 100 ગ્રામ જેટલો ગોળ લીધો છે. આ મેં દેશી ગોળ લીધો છે, તમે ચાહો તો વ્હાઈટ ગોળ પણ લઈ શકો છો. 40 ગ્રામ જેટલી મેં આંબલી લીધી છે. આ આંબલીને આપણે સારી રીતે ધોઈને યુઝ કરીશું. 1 મોટી ચમચી જેટલો મેં જીરું પાવડર લીધો છે. સૂંઠ પાવડર લીધો છે 1 ચમચી જેટલો. લાલ મરચું પાવડર લીધું છે 1 મોટી ચમચી, જેમાં મેં અડધી ચમચી જેટલું કાશ્મીરી લાલ મિર્ચ પાવડર મિક્સ કર્યો છે, જેનાથી ચટણીનો કલર સરસ આવે. મીઠું લીધું છે સ્વાદ મુજબ. અને આ મેં 800 ml જેટલું પાણી લીધું છે. તો સૌથી પહેલાં આંબલીને હું સારી રીતે ધોઈ લઈશ. તો મેં એક પેન ગરમ કરવા મૂકી દીધું છે. એમાં આપણે 800 ml જેટલું પાણી નાખીશું. હવે એમાં ગોળ નાખવાનો છે. જે વોશ કરેલી આંબલી હતી એ પણ આમાં નાખી દઈશું. હવે આ બંનેને સારી રીતે મિક્સ કરીને આપણે ગોળને મેલ્ટ થવા દેવાનો છે. આપણો ગોળ સરસ મેલ્ટ થઈ ગયો છે. તો હવે આપણે આમાં જીરું પાવડર નાખશું, મીઠું નાખશું, સૂંઠ પાવડર નાખશું, લાલ મરચું પણ નાખી દઈશું. હવે બધું સારી રીતે મિક્સ કરીને ફાસ્ટ ફ્લેમ પર આપણે વચ્ચે વચ્ચે હલાવતા રહીને અને અડધું થાય ત્યાં સુધી કૂક કરવાનું છે. તમે જોઈ શકો છો ફાસ્ટ ફ્લેમ પર મેં આને અડધું થાય ત્યાં સુધી કૂક કરી લીધું છે. ટોટલ મને 10 થી 12 મિનિટ જેવો સમય લાગ્યો છે. તો હવે આપણે ગેસની ફ્લેમ ઓફ કરીને આને ઠંડુ થવા દઈએ. મેં પંખાની નીચે આને ઠંડુ કરી લીધું છે. તો હવે આપણે આ ચટણીને ગાળી લેવાની છે. તો મેં એક સ્ટ્રેનરની નીચે એક બાઉલ મૂકી દીધો છે. એમાં બધું જ મિશ્રણ નાખીને આપણે દબાવીને એને ગાળી લેવાનું છે. મેં આ રીતે ચમચીથી દબાવીને બધું જ મિશ્રણ ગાળી લીધું છે. તો આપણું મીઠું પાણી રેડી થઈ ગયું છે. તો હવે આપણે આમાં 1/4 કપ જેટલી તીખી બુંદી નાખશું. આ ઓપ્શનલ છે, જો તમારી પાસે ના હોય તો તમે ના નાખો. તો હવે આપણે તીખું પાણી બનાવી લઈએ. તીખું પાણી બનાવવા માટે મેં અહીં લીધા છે લીલા ધાણા 1 કપ, એટલે કે 25 ગ્રામ જેટલા ધાણા છે. આ મેં 1/4 કપ જેટલો ફુદીનો લીધો છે, એટલે કે 10 ગ્રામ ફુદીનો છે. આ ક્યારે પણ આપણે ધાણા જે છે એ ફુદીનાને એક સમાન નથી લેવાના. ધાણા હંમેશા ફુદીના કરતાં વધારે લેશો તો જ પાણીનો ટેસ્ટ સારો આવશે. ક્યારે પણ ફુદીનો ધાણાથી વધારે બિલકુલ નથી લેવાનો. આ વાતનું ધ્યાન રાખવાનું છે કે ફુદીનો ઓછો જ લો, ધાણા વધારે લો. આ મેં અડધા ઇંચનો આદુનો ટુકડો આ રીતે ઝીણો કાપીને લઈ લીધો છે. 4 નંગ લીલા મરચાં લીધા છે અને આ મરચાં એકદમ તીખા છે વધારે, તો મેં 4 જ લીધા છે. જો તમારા મરચાં ઓછા તીખા હોય તો તમે 5 કે 6 લઈ શકો છો. 1 ચમચી જેટલું મેં જીરું લીધું છે. લીંબુના ફૂલ લીધા છે મેં 1/4 ટીસ્પૂન જેટલા. જે આ રીતના આવે છે, આ તમને કોઈ કરિયાણાની દુકાનમાં ઇઝીલી મળી જશે. આ મેં 2 મોટી ચમચી જેટલો એવરેસ્ટનો પાણીપુરી મસાલો લીધો છે. તમે બીજી કોઈ પણ બ્રાન્ડનો યુઝ કરી શકો છો. 2 પેકેટ જેટલો મેં જલજીરા પાવડર લીધો છે. જે આ રીતના નાના પેકેટ આવે છે, મેં 2 લઈ લીધા છે. આ મેં સંચળ લીધું છે અડધી ચમચી જેટલું. અને મીઠું લીધું છે મેં 1/4 ટીસ્પૂન જેટલું. તો સૌથી પહેલાં આ મિક્સરના જગમાં આપણે લીલા ધાણા અને ફુદીના નાખી દઈશું. મેં બધું સારી રીતે ધોઈને લીધું છે. લીલા મરચાંને મેં નાના ટુકડામાં કાપી લીધા છે, તો એ નાખી દઈશું. આદું નાખશું.
જીરું નાખશું. જીરું નાખવાથી પાણીનો ટેસ્ટ ખૂબ જ સારો આવે છે. મીઠું નાખશું. હવે આ 1/4 કપ જેટલું પાણી છે તો એને નાખીને બધું સારી રીતે આપણે પીસી લેવાનું છે. મેં આ બાઉલમાં 1.5 લીટર જેટલું ઠંડુ પાણી લઈ લીધું છે. તેમાં બધું જ પીસેલું મિશ્રણ આપણે નાખી દઈશું. બધું જ નાખી દેવાનું છે. જે ઢાંકણામાં ચોંટ્યું છે એ પણ થોડુંક કાઢી લેશું. મેં થોડુંક પાણી મિક્સરના જગમાં નાખી દીધું છે તો એ પણ આપણે નાખી દઈશું જેથી બધું જ આવી જાય. તો હવે આપણે આમાં જલજીરા પાવડર નાખશું. જલજીરા પાવડરથી ખૂબ જ સરસ ટેસ્ટ આવે છે પાણીપુરીના પાણીનો. પાણીપુરીનો મસાલો નાખશું. સંચળ પાવડર અને લીંબુના ફૂલ નાખી દઈશું. તમે લીંબુ પણ યુઝ કરી શકો છો. તો હવે સારી રીતે મિક્સ કરીને આ પાણીને આપણે એક વખત ચાખી લેવાનું છે. જો કંઈક ઓછું લાગે તો આપણે ફરીથી એડ કરીશું. તો આમાં થોડાક લીંબુના ફૂલ ઓછા છે તો 1/4 ટીસ્પૂન જેટલા મેં બીજા ફૂલ નાખ્યા છે. તો સારી રીતે મિક્સ કરી લેશું. બાકી બધું જ પરફેક્ટ છે આ પાણીમાં. ખૂબ જ ટેસ્ટી પાણી બન્યું છે. તો હવે આમાં હું થોડીક તીખી બૂંદી નાખીશ. તો આપણું તીખું પાણી પણ રેડી થઈ ગયું છે. હવે આપણે પાણીપુરીનો મસાલો બનાવી લઈએ. તો પાણીપુરીનો મસાલો બનાવવા માટે મેં અહીં 5 મીડિયમ સાઇઝના બટાકાને બાફીને એની છાલ કાઢીને એને મેશ કરી લીધા છે હાથથી જ. આ મેં 1/4 કપ જેટલા સૂકા ચણાને 7 થી 8 કલાક પહેલાં પાણીમાં પલાળી દીધા હતા અને એ પછી એને મીઠું નાખીને 5 થી 6 સીટી લગાવીને બોઇલ કરી લીધા હતા. અમે ઝીણા સમારેલા કાંદા લીધા છે જે 1/2 કપ જેટલા છે. આ ઓપ્શનલ છે. જો તમને ના પસંદ હોય તો તમે ના નાખો. સંચળ લીધું છે મેં 1/2 ચમચી જેટલું. મીઠું લીધું છે 1 ચમચી. લાલ મરચું પાવડર લીધું છે 1 મોટી ચમચી જેટલું. તો સૌથી પહેલાં બાફેલા બટાકાના માવામાં આપણે જે બાફેલા ચણા હતા એ નાખી દઈશું. કાંદા નાખવાના છે. લાલ મરચું પાવડર, મીઠું અને સંચળ પાવડર પણ નાખી દઈશું. હવે બધું સારી રીતે હાથથી જ મિક્સ કરી લેશું. જો આમાં મીઠું કે એવું કંઈ ઓછું લાગે તો તમે એડ કરી શકો છો. તો આપણો પાણીપુરીનો મસાલો પણ રેડી થઈ ગયો છે. હવે આપણે પાણીપુરી બનાવીએ. તો આપણું મીઠું પાણી, તીખું પાણી, પાણીપુરીનો મસાલો અને આ પૂરી બધું જ બનીને તૈયાર છે. મેં બધું જ આ રીતના છોટા નાના બાઉલમાં કાઢી લીધું છે. તો હવે એક પૂરી લઈને આપણે એમાં મસાલો ફિલ કરીશું. આ મસાલામાં મેં ચણા યુઝ કર્યા છે પણ તમે ચણાની જગ્યા પર જે લીલા મગ આવે છે એને પણ આ જ રીતે પાણીમાં પલાળીને પછી બોઇલ કરીને નાખી શકો છો. તો હવે આપણે આમાં મિક્સ કરીને મીઠું પાણી ભરીશું 1 ચમચી જેટલું. થોડુંક તીખું પાણી ભરશું. પાણી મિક્સ કરીને જ ભરો જેથી કંઈ પણ નીચે ના બેસી જાય. તો આપણી પાણીપુરી બનીને તૈયાર છે. તમે આને એન્જોય કરો. તો મેં 4-5 પાણીપુરી બનાવીને તૈયાર કરી લીધી છે. જો તમારા પણ મોઢામાં પાણી આવતું હોય તો તમે પણ આ રેસીપીને ચોક્કસથી તમારા ઘરે ટ્રાય કરો. જો તમને મારી આ રેસીપી પસંદ આવે તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ના ભૂલશો. સબસ્ક્રાઇબ બટનની બાજુમાં જે બેલ આઇકન છે એને પણ ક્લિક કરો જેથી તમને મારા દરેક વિડીયોની નોટિફિકેશન મળતી રહે. જો તમારે મારો આ વિડીયો હિન્દીમાં જોવો હોય તો એની લિંક મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આવજો.